કરી લઈશું. બસ હવે પૂરું કર તું. બહુ ચલાવ્યું છે ભાઈ આ બસ પડશે. The whole concept was $4 બચે. તો બચ્યા ને આના લીધે તો 36 માં બસ તું ઘરથી જ લઈ જતો પપ્પા આના લીધે ચીજમાં સાચી વાત છે બધું એના એટલે આ જો આમ વિડિયો બોલો કોફી સ્ટારબક્સ તો પીવડાય તો અહીંયા ઉતરી જાઓ. હા કરી વાપસ આવી ગઈ. હા તો ત્યાં ઉતરી જાઓ. સ્ટારલાઇટ આવી ગઈ. ચાલાઈનું કામ કરવાનું જૂની ઓફિસ નવી ઓફિસ જગ્યા નહીં યોકવેલ ચાલો યોકવેલ જઈએ હે ગુલકીઓ જાગે યોકવેલ જઈએ મારી ચલાવ્યા સ્કૂલ નથી મને દુખાય પગે આટલું ચાલવા પગ દુખી ગયા સસ્તેમાં જ જવાનું ને યોકવેલ તો આમ કે તેમ ચાલુ યોકવેલ ચાલવાનું થાય ને પણ દંડાસથી તું મને એમ કે કેટલું ચાલવાનું